કાર્યક્રમ ખૂબ સરસ થયો છે અને ખરેખર આ થવો જોઈએ, કારણ કે ઘરે આપણે સંસ્કાર ને સંસ્કૃતિ જે જળવાઈ જાય, જે અત્યારે ઓલ ઓવર ટેકનોલોજીના કારણે સંસ્કૃતિ જળવાઈ નહીં રહી, સંસ્કૃતિનો એક ભાગ જ છે અને સંસ્કૃતિથી સંસ્કાર જળવાઈ રહે છે અને સંસ્કાર ને સંસ્કૃતિથી તમારું જાત તમારો ધર્મ એ તમને વર્તાય આવે છે કે ભાઈ તમે કઈ સંસ્કૃતિમાંથી આવશો અને કેવા તમારા સંસ્કાર છે, એટલે સંસ્કૃતિનો એક ભાગ જ છે। જેમ દીકરીએ કીધું કે આપણા માતા પિતાને કેટલી લાગણી છે અને અમને પણ ખબર પડે કે અમારા બાળકોને અમારા પ્રત્યે કેટલી લાગણી છે। હું ઘણીવાર મારી દીકરીને કહેતો કે હવે તમે મોટી થઈ ગઈ, હવે તમે દિલથી અમને ભલે અમને તમે ભેટી ન શકી પણ દિલથી અમે લાગણી તો તમારી સાથે હોય જ, અમે ભલે તમને ખીજાતા હોય કે મારતા હોય પણ એ અમને એવી લાગણી ન હોય કે અમે એને કંઈ ઓલા નીચે ઓલી કંઈ પણ છતાં એમ એવું હોય કે તમે કંઈક આગળ જાઓ તો તમને કંઈ બીજે જાઓ તો સંસ્કાર સંસ્કૃતિ અમારે દેખાય આવે।